ગમે તેવી ગરમીમાં આ બિલા ખૂબ ઉપયોગ આવશે। નમસ્કાર મિત્રો, ઘરેલું ઉપચારમાં આપનું સ્વાગત છે। બધાનું સ્વાસ્થ્ય સારું રહે એ માટે ઈશ્વર પાસે પ્રાર્થના। મિત્રો, તમે અત્યારે જોઈ રહ્યા છો, આપણે એક એવા વૃક્ષ પાસે ઊભા છીએ જે ભોળાનાથની પૂજા કરવામાં વપરાય છે। એ છે બીલીપત્ર। બીલીપત્રના વૃક્ષના આજે આપણે ફાયદા જોવાના છે। એ વૃક્ષ એવું છે કે જેના ફળનો અત્યંત ફાયદો થાય છે। જો એ ફાયદો વર્ણવું છું તમે, જ્યાં ખાસ કરીને ચેનલની અંદર જે પણ લોકો નવા છે તે લાલ બટન દબાવીને સબસ્ક્રાઈબ કરી લે અને ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી લે, જેથી કરીને આવા તમને અવારનવાર વિડીયો મળતા રહે। બીલીપત્ર એક એવી ઔષધિ છે અને એવું વૃક્ષ છે જેના ફળનો ઉપયોગ જો ઉનાળાની દરમિયાન તમે કરશો, બીલીપત્રની અંદર રહેલા ફળ, એની અંદર રહેલો ગર્ભ છે એને તમે કાઢી અને જ્યુસ બનાવી અને પીશો તો પેટની અંદર કોઈ પણ ગરમી રહેલી હશે એ આસાનીથી દૂર થઈ જશે, તથા પેટને લગતા કોઈ પણ રોગ હશે તે પણ 100% દૂર થઈ જશે। સાથે સાથે ડાયાબિટીસવાળા લોકો પણ દિવસ દરમિયાન જો એકવાર આનું જ્યુસ બનાવીને પીશે તો ખૂબ જ ફાયદો થશે। આશા રાખું છું તમને આ વિડીયો ગમ્યો હોય તો વધારેથી વધારે લોકોને શેર કરજો। સાથે સાથે મિત્રો, તમને દર્શાવું છું, આ વૃક્ષ છે એની અંદર આવા ગ્રીન કલરના બીલીપત્રના બિલ્લા આવેલા હોય છે। એ જ્યારે પીળા થઈ જાય એટલે કે સંપૂર્ણપણે પાકી જાય છે ત્યારે એની અંદરથી